ગીર યાદ આવી અને આ ગીત લખ્યું કે આપે ઘસાડો ઘસાડો એ ધડુકિયો ને મને આવી વતનની યાદ આપે ઘસાડો એ ધડુકિયો ને મને આવી વતનની યાદ કારણ કે મોર બપૈયા અને ઓલા હાદુલા કેરા આંભર્યા મુને હા મોર બપૈયા ને હાદુલા કેરા આંભર્યા મુને હાથ આવે સાઢો સાઢો ધડુકિયો ને મને આવી વતનની યાદ મોર બપૈયા ને હાદુલા કેરા આંભર્યા મુને હા ક્યાંથી આવ્યા છો આપે અસાઢો ધડુકિયો ને મને આવી વતનની યાદ મોર બપૈયા ને હાદુલા કેરા હાંભર્યા મને હાથ અને એક ઘેરે મહેમાન આવે ત્યાં આખું નેહ નિયા ભેળું થાય કોક મહેમાન આવે તો આખું નેહ ભેળું થઈ જાય મારા તારા સોગંદ દઈને દૂધ પીવા લઈ જાય અને કોણ છો તમે ક્યાંથી આવ્યા છો ઈ પૂછતા નહીં ગામ ઠામ અમે હું નાનો હતો નેહડામાં કંઈક અમદાવાદથી ક્યારેક મહેમાન આવે મોટર ઓસિંતાની આવીને ઊભી રહે
રાજકોટથી આવે, કચ્છમાંથી આવે, ક્યાંયથી આવે, કોણ છે ઓળખતા ન હોય, સીધા આવો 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 કોઈ પણ નેહડામાં અને એને રોકે, સા પાણી પાય, ધરાર રોકાય તો એને જમાડે, જાય તે ઓલા કાર્ડ દેતા જાય કે આ કાર્ડ છે અમારું, અમદાવાદ રહી છે ને કોક દીક આવો તો આવજો. તો મનમાં અમારા ડોહીમાં હું હોય ને મનમાં કે અમદાવાદ માતાજી કોઈ દી અમને ન આવવા દે, કારણ કે રાજકોટ સંભારે નહીં એવા બીમાર પડે તો જ અમદાવાદ જવાનું હોય, નકર નેહડાવાળાને અમદાવાદ જવાનું ન હોય. એટલે મનમાં કે માતાજી અમને અમદાવાદ ન આવવા દે. ઈ નેહડા કોણ છો તમે, ક્યાંથી આવ્યા છો એ પૂછતા નહીં, ગામ ઠામ આવ્યા તો સારું રોકાવાનું જમી લ્યો, એટલું જ એનું કામ. તો ઈ નેહડામાં હવે નીકળી છે કે હકનું ખાવે હકનું ખાતા, એ હકનું ખાવે ને વાલપું આવે ને લાગણી વાળી લે, હકનું ખાવે હકનું ખાવે અને પાછી વાલપું આવે ને લાગણી વાળી લે, અને જોગમાં આવું રામથી જોયું ઘણ મૂલાને ઘે, જોગમાં આવું રામથી જોયું ઘણ મૂલાને ઘે. આપે સાઢો ધડુકીઓ ને મને આવી વતનની મોર બપૈયા ને ખાધા કેરા આંબર્યા મુને હા. અરે નરવી વાતો આ નેહડાની વાતો નરવી હોય, અનરવી નો હોય, બીમાર નો હોય, એટલા માટે નરવી વાતો નેહડા કેરીને રાત સંભારે રોજ નરવી વાતો સંભાવે અમે ગીર ના ખોળે ગીત ના ગાતા ને માનતા મીઠી મો, ગીર ના ખોળે ગીત ના ગાતા માનતા મીઠી મો. સાઠો